રાજમા પણ બનાવાય ને, શાક આવે પણ એમાં શું આવશે? રાજમા. તો કઠોળમાં આવશે રાજમા. હવે આવશે શાકભાજીની વારી. તો શાકભાજીમાં ત્યાં પંજાબમાં સૌથી વધારે ખવાતી હોય એવી કઈ છે? સાહિલભાઈ, સરસવનું શાક. સંદીપભાઈ, સરસવનું શાક. બરાબર છે, ખૂબ સરસ. કૃષ્ણાબેન, પનીરનું શાક. મતલબ કે આપણે પંજાબની અંદર સરસવનું શાક અને પનીરનું શાક પણ ખવાય છે. હવે અન્યમાં, અન્યમાં શું લખશું? તમે થાળી જે નિહાળી એની અંદરથી તમે કોઠો તૈયાર કર્યો ને, તો અન્યમાં શું આવશે અમિતભાઈ? લસ્સી. બરાબર છે. માખણ અને દહીં. માખણ અને દહીં. દહીં અને બટર. કીર્તિબેન, ઘી. તો કહેવાનો મતલબ એવો કે તમે જે થાળી નિહાળી એની અંદર પંજાબી થાળીમાં દહીં, માખણ, બટર આ બધાનો ઉપયોગ થશે ને. અહીં દહીં અને માખણ આપણે દર્શાવેલ છે. હવે ત્રીજી થાળી કે જે દક્ષિણ ભારતની થાળી છે, તો દક્ષિણ ભારતની થાળીની આપણે વાત કરીશું. તો દક્ષિણ ભારતમાં અનાજમાંથી લેવાતો મુખ્ય ખોરાક શું છે પૂજાબેન? ભાત. તો સૌથી પહેલું અનાજમાં શું આવે? ભાત. પછી આવશે કઠોળ વર્ગમાં. તો કઠોળમાં ત્યાં પણ શું ખવાય છે? દાળ. દાળને ત્યાં આગળ, હા ત્યાં આગળ બીજા શબ્દોમાં કહેવાય સંભાર. એ પણ શું છે? કઠોળ વર્ગની વનસ્પતિ અને કઠોળમાંથી બનાવવામાં આવે છે. એના પછી શાકભાજી. તો શાકભાજીમાં ઉન્નતિબેન, કેળાનું શાક. પ્રાંજલબેન, ટિંડોળાનું શાક. નિકિતાબેન, કેળાનું શાક. ગૌરવભાઈ, હા ખૂબ સરસ, કેળા અને ટિંડોળાનું શાક. અને ટિંડોળાને ત્યાં આગળ શું કહે છે? હવે અંતિમ અન્યમાં ત્યાં આગળ શું ખવાય છે સૌથી વધારે? એની સાથે થાળીની અંદર સંભાર આવે, ભાત આવે, એની સાથે ટિંડોળાનું શાક છે, પછી નારિયેળની ચટણી, પછી બીજું કાંઈ, પાપડ, પછી હા ઇડલી ખવાય. પણ ઇડલી શેમાં આવે ભાઈ? ભાતમાં આવે. ખૂબ સરસ. એટલે કે ઇડલી બને અનાજમાંથી, એટલે કે ચોખામાંથી. તો અહીંયા આગળ નારિયેળની ચટણી છે, પાપડ છે, એ આપણે અહીંયા ભરી શકીએ. જો હવે સ્ક્રીન પર વિવિધ ક્ષેત્રો એટલે કે રાજ્યોની કેટલાક સામાન્ય ભોજનની જે વાનગીઓ છે એ આપણે ભરી દીધી છે. એટલે કે આ એક કોઠો તૈયાર થઈ ગયો છે કે જેની અંદર અનાજ, કઠોળ, શાકભાજી અને અન્ય બધા જ પ્રકારના વાનગીઓ અને ભોજનનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એ આપણે ખાઈએ છીએ. તો હવે આ ખોરાક જે આપણે ખાઈએ છીએ, તો એ ખોરાક આપણા માટે શા માટે જરૂરી છે? કેમ ખાવો જોઈએ ખોરાક? ખોરાક ખાવાનું કારણ શું? ના ખાવ તો ના ચાલે? ના. સંજયભાઈ, આપણને ખોરાક ખાવાથી શક્તિ મળે છે. શક્તિ મળે છે, ખૂબ સરસ. ખોરાક ખાવાથી આપણા શરીરમાં તાકાત આવે છે. તાકાત આવે છે, ખૂબ સરસ. ખોરાક ખાવાથી આપણું શરીર તંદુરસ્ત, આપણું શરીર તંદુરસ્ત રહે છે. તો આ જે ખોરાક છે એ ખોરાકની અંદર એવું તો શું છે કે જેથી કરીને આપણને આટલું બધું મળે છે? એટલે કે શક્તિ મળે છે, આપણી વૃદ્ધિ થાય છે, આપણને તાકાત મળે છે, તંદુરસ્ત રહીએ છીએ, સાચું ને? આપણા શરીરની અંદર કેટલાક આવશ્યક ઘટકોની જરૂરિયાત ઉત્પન્ન થાય છે અને એ જરૂરિયાત શેમાંથી પૂરી પડે છે? ખોરાકમાંથી. શેમાંથી મળે છે? ખોરાકમાંથી. તો હવે સ્ક્રીન પર આપણે જોઈશું કે આ જે ખોરાકમાં આવતા આવશ્યક ઘટકો છે એ આવશ્યક ઘટકોને આપણે શું કહીશું? પોષક દ્રવ્યો. તો પોષક દ્રવ્યોની વ્યાખ્યા આમ છે કે આપણા ખોરાકમાં શરીર માટે જરૂરી કેટલાક આવશ્યક ઘટકો હોય છે જેને આપણે શું કહીએ છીએ? પોષક દ્રવ્યો. હવે આ જે પોષક દ્રવ્યો છે એ આપણા શરીરની અંદર તમે કહ્યું એ પ્રમાણે કે શક્તિ પૂરી પાડે છે, તંદુરસ્તી આપે છે. તો એમાં મુખ્ય 5 પોષક દ્રવ્યો છે. કેટલા પોષક દ્રવ્યો છે? 5. હવે એ 5માં તમે જાણો છો કે કયા કયા હોઈ શકે? પૂજાબેન, વિટામિન હોઈ શકે, કાર્બોદિત હોઈ શકે. સાહિલભાઈ, વિટામિન હોઈ શકે. વૈશાલીબેન, ખનિજ. ખનિજ શું? ખનિજ, ખનિજમાં શું હોય? ખનિજ ક્ષાર. નિકિતાબેન, કાર્બોદિત હોઈ શકે. ગૌરવભાઈ, ખૂબ સરસ. તો આપણા આહારના મુખ્ય પોષક દ્રવ્યો 5 છે,
જે તમારી સ્લાઇડ પર તમને જોવા મળશે. એમાં પહેલું છે કાર્બોહાઇડ્રેટ, બીજું છે પ્રોટીન, ત્રીજું છે ચરબી અને વિટામિન. સાથે સાથે ખૂબ સરસ. તો આ પાંચ આપણા આહારના શું છે? ઘટકો. અને એ ઘટકો આપણા માટે કેમ જરૂરી છે? શક્તિ પૂરી પાડે, બરાબર ને, આપણને તંદુરસ્ત રાખે. તમે એ જાણો છો કે આ પાંચ તો છે જ, પણ એ સિવાય આપણા શરીરની અંદર કેટલાક સહાયક પોષક દ્રવ્યો પણ રહેલા છે, જેમાં એક છે પાણી, એક શું છે પાણી, અને બીજું પાચક રેસાઓ. ખૂબ સરસ. તો અહીં આપણા પાંચ પોષક દ્રવ્યો ઉપરાંત બીજા અન્ય બે સહાયક પાચક દ્રવ્યો એટલે કે પાચક રેસાઓ અને પાણી પણ સામેલ છે. હવે અહીં આપણે ખોરાક વિશે, ખોરાકની વિવિધ વાનગીઓ વિશે અને આપણા ભારત દેશના વિવિધ પ્રદેશો વિશે અને એમાં ઉપયોગમાં લેવાતી સામાન્ય વાનગીઓ વિશે માહિતી મેળવી. અહીં આપણે પોષક દ્રવ્યો વિશે પણ માહિતી મેળવી કે પોષક દ્રવ્યો કોને કહેવાય, કેટલા પ્રકારના હોય. તો અહીં આપણે આ શીખેલા એકમનું ઝડપથી પુનરાવર્તન લઈ લઈએ. તો પુનરાવર્તન માટે એક પ્રશ્ન પૂછું? સારું. તો આપણે જે પણ વસ્તુ ખાઈએ છીએ એને શું કહીએ છીએ? ખોરાક. ખૂબ સરસ. આ જે ખોરાક છે એ ખોરાકમાંથી આપણા શરીરને જરૂરી એવા કેટલાક પોષક દ્રવ્યો મળે છે, સાચું ને? તો આ જે પોષક દ્રવ્યો છે એ આપણા શરીર માટે જરૂરી છે. તો આવા જે ઘટકો છે એ ઘટકો આપણા શરીર માટે જરૂરી હોવાથી આપણે એનો ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ. અને અંતિમ પ્રશ્ન કે ભાઈ આ જે પોષક દ્રવ્યો છે એ પોષક દ્રવ્યો આપણને શરીરમાં શેમાંથી મળે? શેમાંથી મળે? ખોરાકમાંથી. ખૂબ સરસ ગૌરવભાઈ. હવે છેલ્લે પોષક દ્રવ્યો વિશે આપણે શીખ્યા, તો આ પોષક દ્રવ્યોના પાંચ પોષક દ્રવ્યોના નામ કોઈ કહી શકશે? નેહાબેન. કાર્બોહાઇડ્રેટ, પ્રોટીન, વિટામિન, ચરબી અને ખનિજ સાર. ખૂબ સરસ. અને અન્ય સહાયક પોષક દ્રવ્યો? ઉન્નતિબેન. પાચક રેશા અને પાણી. ખૂબ સરસ. તો આશા છે કે આજે આપણે જે એકમ વિશે શીખ્યા એ એકમ તમને ખૂબ જ રસપ્રદ રીતે શીખાયો હશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ એકમ અંતર્ગત એક વિડીયો નિહાળીએ. બાળ મિત્રો, તમે વિડીયો નિહાળ્યો? હા. કેવો લાગ્યો? હા. તમને એકમમાં શીખવેલ બાબતો સંપૂર્ણપણે યાદ રહી? હા. ખૂબ સરસ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો,
આજે આપણે અહીં જે શીખ્યા છીએ ત્યાંથી આગળના ભાગમાં મળીશું આપણે. નમસ્કાર.